હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે શીખવાના છીએ અલાઇનમેન્ટ વિશે. અલાઇનમેન્ટ શું કામ કરે અને કેવી રીતે યુઝ થાય, તો આપણે જોઈએ. હવે આપણે અહીંયા તમે એક ફ્રેમ લઈ, ફ્રેમ માટે F પ્રેસ કરો અને ડ્રેગ કરી લો. તમારે જોઈએ સર્કલ, અને તમારે અલાઇનમેન્ટ શીખવું હોય તો તમે આમ પણ પ્રેક્ટિસ કરી શકો છો. તો અહીંયા આપણે તમે રેક્ટેંગલ માટે મેં R પ્રેસ કર્યું છે અને ડ્રેગ કરીને સર્કલ બનાવી લઉં છું. હવે અહીંયા આપણે 5 સર્કલ આવા સેમ લઈ લઈએ. હવે આને હું આડા અવડા રાખી દઉં છું કોઈ પણ રીતે. એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા નજીક છે, દૂર છે. હવે મારે આ બધાને અલાઈન કરવા છે એક લાઈનમાં. કદાચ હજી એક તમને એક્ઝામ્પલ તરીકે બીજી વસ્તુ પણ લઈ લઈએ આપણે સાથે. સર્કલ લઈ લઈએ. તો આ બધા આપણે સર્કલ લઈ લીધા અને આ સ્ક્વેર લઈ લીધા. હવે તમારે એને અલાઈન કરવા છે. અલાઈન માને કે તમારે એને લાઈનમાં લેવા છે. તો એ લાઈનમાં કઈ રીતે લેવા? એટલે અત્યારે તમારે જે ઓબ્જેક્ટને લાઈનમાં લેવો છે તો બધાને એક જોડે લેવા છે તો પણ લઈ શકો છો, કે તમારે સિંગલને લેવા છે તો પણ લઈ શકો છો. તો આપણે અહીંથી આને અને આને, આ સ્ક્વેરને બંનેને સિલેક્ટ કરી લઈએ. હવે તમારે કઈ રીતે અલાઈન લેવા છે? એને ઉપર ખસેડવા છે, આ સર્કલને તમારે અહીંયા ઉપર લેવું છે, કે પછી આ સ્ક્વેર છે એને તમારે અહીંયા નીચે લેવું છે? તો આપણે ઉપર લેવું હોય તો અહીંયા તમે આ લાઇન્સ જે છે ઉપરના સેક્શનમાં, ડિઝાઇનમાં તમને જે પહેલા સેક્શનમાં દેખાડે છે, આ લેફ્ટ સાઈડ જે અલાઇન લેફ્ટ લખ્યું છે, એટલે કે આ ડાબી સાઈડમાં જશે. જેમ કે જો અત્યારે કરીને બતાવું, એટલે કે આ અત્યારે બંને લેફ્ટ સાઈડમાં અલાઇન થઈ ગયા. હવે આને મારે સેન્ટરમાં કરવા હતા, તો આ સેન્ટરમાં કર્યું એટલે બંને સાઈડથી બી ખસ્યા અને વચમાં આવી ગયા, એટલે કે આ સેન્ટરમાં થઈ ગયા. હવે આને મારે રાઈટ સાઈડ લેવું છે. આ પેલું જે સર્કલ છે, આ સર્કલ, આ સ્ક્વેર છે, સોરી, એને મારે રાઈટ લેવું છે. તો આપણે એને આ રીતે રાઈટ પણ લઈ શકીએ છીએ. તો આ થયા લેફ્ટ, સેન્ટર અને રાઈટ. હવે આવે છે ટોપ, સેન્ટર અને બોટમ. તો આપણે એ પણ જોઈ લઈએ. તો કંટ્રોલ Z કરીને બતાવી દઉં તમને પાછું એકવાર. હવે આ બંને સિલેક્ટ છે. હવે તમારે આને ઉપર લેવું છે, નીચે જે નીચેવાળું સ્ક્વેર છે એને પણ ઉપર લઈ લેવું છે પેલાની જોડે. તો અહીંયા ચોથું ઓપ્શન જે તમને શો કરે છે અલાઈન ટોપ, એ કેવી રીતના છે? ઉપર લાઈન છે, જે આડી લાઈન છે, અને બે ઊભી લાઈન છે. જે આ ઊભી લાઈન્સ છે ને એની ઉપર તમારે ડિસાઈડ કરવાનું છે કે કઈ રીતે થાય છે. કદાચ તમને આમાં અલાઇનમેન્ટમાં ના ખબર પડતી હોય તો તમે આ લાઇન્સને જોઈને પણ જોઈ શકો છો કે ભાઈ મને અહીંયા ઉપરની સાઈડ ટોપ પર સેટ કરવા છે મારે, તો આ ઊભી લાઈન અહીંયા છે તો અહીંયા એવી રીતે થશે. અહીંયા વચમાં બે ઊભી લાઈન છે તો આ વચમાં આવી જવાના છે, અને આ નીચેની સાઈડ લાઈન છે એટલે કે આ નીચેની સાઈડ આવી જશે. જેમ કે આપણે નીચે દબાવીએ એટલે આ નીચે ક્લિક કરીએ એટલે જો સ્ક્વેર નીચે આવી ગયું. હવે એની જગ્યાએ આપણે પેલું બાજુવાળા સ્ક્વેરને ઉપર લેવું છે, તો આ લાઈન ટોપ ઉપર ક્લિક કરીએ એટલે આપણે આ સ્ક્વેરને ઉપર આવી ગયું. હવે કદાચ તમારે આ બધા સર્કલને એક સાથે, સ્ક્વેરને એક સાથે લાઈનમાં કરવા છે, તો અહીંયા તમારે કયો ઓપ્શન સિલેક્ટ કરશો? ફોર્થ ઓપ્શન તમે સિલેક્ટ કરશો, અલાઈન ટોપ, એટલે બધા એક સાથે ઉપર આવી ગયા. હવે આ સ્પેસિંગ, આ સ્ક્વેર્સની સ્પેસિંગ આડાઅવડી છે કે આપણે એને એક સરખી કરવી છે, એટલે આપણને અહીંયા બતાવે અને આપણે એની સ્પેસિંગ બદલી શકીએ. તો આપણને જો અહીંયા તમે એક સિલેક્ટ કરો એટલે પોર્શન અહીંયા એક આવો દેખાય છે, જે આ ટાઈડી અપ નામનું ઓપ્શન છે. આ તમને કદાચ શો ના થતો હોય તો આપણે એની પર ક્લિક કરીને જોઈ લઈએ. કદાચ એ ઓપ્શન કામ ના કરતો હોય તમે તો અહીંથી પણ સિલેક્ટ કરી શકો છો તમે. સોરી, નેટ ઇસ્યુ છે. એટલે તમારે કેવી રીતના સ્પેસિંગ જોઈએ છે એની ઉપર પણ ડિપેન્ડ કરે છે. એટલે તમે અલાઈન સેક્શનમાં અહીંયા જોશો ઉપરની સાઈડ, રાઈટ સાઈડ, એટલે આ 3 ને 3 6 ઓપ્શન પછી આ સાતમો જે ઓપ્શન છે, મોર ઓપ્શન્સ, એમાં તમને 3 ઓપ્શન દેખાશે અને એના શોર્ટકટ્સ પણ અહીંયા દેખાડ્યા છે. એટલે તમારે હોરિઝોન્ટલ કરવું છે કે વર્ટિકલ કરવું છે? હોરિઝોન્ટલ એટલે કે
આડી લાઈન જે અત્યારે છે, અને વર્ટિકલ એટલે કે ઊભી લાઈન, જે ઊભી સ્પેસ હોય કે જે અત્યારે સ્ક્વેર આમ ઊભી સાઈડ હોત તો એને વર્ટિકલ કહેવાય છે, અને હોરિઝોન્ટલ એટલે કે આડું. તો એ આડી લાઈનમાં અત્યારે જે છે એ હોરિઝોન્ટલ છે. તો આપણે હોરિઝોન્ટલની સ્પેસ સરખી કરવી હતી, તો આપણે અહીંયા ક્લિક કરીએ એટલે એ હોરિઝોન્ટલની સ્પેસ સરખી થઈ જાય. જો હું તમને એકવાર ફરી બતાવી દઉં, આની બધી આની આડાઅવડી કરી દઉં છું એટલે હું તમને જોવામાં ખબર પડે કે કેવી રીતના થયું. આ બધાને એક જોડે મેં સિલેક્ટ કરી લીધા. હવે મારે આની સ્પેસને સરખી કરવી છે, તો મારે આડી કરવી છે કે ઊભી કરવી છે એ પહેલા જોઈ લેવાનું. આપણે વર્ટિકલ નથી કરવી, આપણે હોરિઝોન્ટલ કરવી છે. તો હોરિઝોન્ટલ ઉપર ક્લિક કરી દઈએ એટલે આપણને અહીંયા સ્પેસિંગ માટે ઓપ્શન ખુલી જાય. હવે જેમ તમને જે આ ડોટ્સ દેખાડે છે, પિંક ડોટ્સ દેખાડતા હશે, એ સ્પેસિંગના છે. અહીંયા વચમાં જે દેખાડે છે એ સ્પેસિંગની લાઈન છે, જેમાં તમે આમ વધારી ઘટાડી પણ શકો છો. અને અહીંયા તમે રાઈટ સાઈડથી પણ સ્પેસિંગ આપી શકો છો, એટલે તમે એકથી બીજા સ્ક્વેરનું અંતર માપી શકો છો. એટલે કે આ તમે 35 છે તો અહીંયાની જગ્યાએ તમારે 50 રાખવી છે, તો આવી રીતના પણ 50 રાખી શકો છો. હવે તમને જે ડોટ્સ બતાવે છે પિંક કલરના, એ શું કામ આવે છે એ પણ હું તમને કહી દઉં. તો તમે એને પર્ટિક્યુલર એક ડોટને સિલેક્ટ કરીને તમે એની સાઈઝ વધારી શકો છો. આ સ્ક્વેરની મારે સાઈઝ વધારવી છે, તો આ સ્ક્વેરની સાઈઝ સિંગલ વધશે અને સ્પેસિંગમાં પણ રહેશે. હવે મારે આની વધારવી છે તો એ પણ કરી શકું છું. હવે હું આને જો આવી રીતના નાનું મોટું કરું છું તો સ્પેસિંગ તો 50ની જ રહેશે, કેમ કે આપણે 50 સિલેક્ટ કરવી છે. અને તમારે એને નાની મોટી કરવી હોય કે કોઈ પણ રીતે કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે અહીંયા આપણે ત્રીજા સ્ક્વેરને લાંબુ કરી દઈએ થોડું, ને ચોથા સ્ક્વેરને હજી ટૂંકું કરી દઈએ. ત્રીજા સ્ક્વેરને આપણે પાતળું પણ કરી દઈએ. પાતળું કરશું તો પણ તમે જોવો સ્પેસ એની એટલી ને એટલી જ રહી છે, બદલતી નથી. અને તમે સ્પેસ પણ અહીંથી સિલેક્ટ કરી શકો છો કે મારે 40 રાખવી છે, 30 રાખવી છે. તો તમારે કોઈ પણ નાના મોટા ઓપ્શન્સ દેવા હોય તમારી એપમાં કે ડિઝાઇન્સમાં, તો તમે એ પણ કરી શકો છો. તો હવે આપણે જોઈએ સર્કલ. સર્કલ કેવી રીતે આપણે ઊભા કરવા કે એને એક લાઈનમાં લેવા. તો એક લાઈનમાં લેવા માટે તમે અહીંયા ટાઈડી અપ નામનો પણ એક ઓપ્શન છે, એ તમારે જ્યારે ઓપન શો થતો હોય ત્યારે તમે ટ્રાય કરીને જોઈ શકો કે ભાઈ આ ટાઈડી અપ થાય છે ત્યારે બધું બરાબર થઈ ગઈ છે, પણ તો નથી થતું. જો આપણે ક્લિક કર્યું ને તો આપણે હવે કઈ રીતે એની સ્પેસ જોઈએ છે. ડિસ્ટ્રીબ્યુટ ને વર્ટિકલ તો હોરિઝોન્ટલ આપણને સ્પેસિંગ તો આપી દેશે, પણ આપણે એને લાઈનમાં લેવા છે તો આપણે અલાઇનમેન્ટ સેક્શન યુઝ કરવો પડશે. તો આપણે એના વચ્ચેનો જે પાંચમું ઓપ્શન દેખાય છે, અલાઇન વર્ટિકલ સેન્ટર્સ, એ શું છે? બધી વસ્તુ એક સાથે સેન્ટરમાં આવી જાય. તો આવી રીતે તમે એને સેન્ટરમાં લઈ શકો છો. કાં તો પછી તમારે એને નીચે લેવાતા બધા સર્કલને એક સાથે નીચે લેવાતા, તો આમ પણ નીચે પણ લઈ શકો છો. હવે એની જગ્યાએ તમારે ટોપમાં લેવા છે બધા સર્કલને, તેમ પણ લઈ શકો છો. હવે અહીંયા મને એની સ્પેસિંગ બતાવે જ છે 64. હવે આપણે એની સ્પેસિંગ ખરાબ કરીને આડાઅવડી કરી નાખીએ, એટલે આપણે પાછી સરખી કરવી હોય તો કેવી રીતના કરી શકીએ એ હું તમને બતાવી દઉં. હવે અહીંયા આપણે બધું સિલેક્ટ કરી અહીંયા જોઈ શકીએ છીએ કે સ્પેસિંગ આપણને નથી બતાવતા. હવે આપણે જોવી છે કે બધી સ્પેસિંગને સરખી કરી દેવી છે, તો કેવી રીતના થશે? તો આપણે વાત કરીએ એમ હોરિઝોન્ટલ આપણે સ્પેસિંગ જોઈએ છે, તો આપણે હોરિઝોન્ટલ પર ક્લિક કરશું એટલે આપણને હોરિઝોન્ટલ સ્પેસિંગ મળી જશે. તો 34 છે, એની જગ્યાએ આપણે 50 કરી દઈએ એટલે ઉપરવાળા સ્ક્વેર જેટલી આપણે અહીંયા કરી દીધી કે 50 ની સ્પેસિંગ રહે. હવે આપણે એ જોવું છે કે ઊભી સ્પેસિંગ કેવી રીતના થાય, તો આપણે એ પણ જોઈ લઈએ. આ બધા સ્ક્વેર છે એને થોડાક સર્કલ છે એને નાના કરી દઈએ. અહીંયા આ જે ઓપ્શન છે તમને 100 by 100 ની બાજુમાં તમને એક ઓપ્શન દેખાડે છે, જે શું લખ્યું છે? કન્સ્ટ્રેન્ટ પ્રોપરટાઇઝ. તો એ તમે ક્લિક કરશો એટલે કે એ લિંક નામનું ઓપ્શન છે, કે અત્યારે 100 by 100 ની સાઈઝ છે, તો તમે અત્યારે હવે વધારશો ઘટાડશો એને, તો એ એટલે કે તમે ડાયરેક્ટ અહીંથી 100 લખ્યું છે, અહીંયાથી તમે 200 કરશો તો બાજુમાં પણ 200 થઈ જશે, હાઈટ પણ 200 થઈ જશે. અને અહીંયા હાઈટમાં તમે 100 કરશો તો અહીંયા વિથ પણ 100 થઈ જશે. એટલે કે તમે એને જો અનલિંક કરીને કરશો તો ખાલી બંનેની સિંગલ જ બદલશે, અને આ તમે બંને એક સાથે બદલાવા માંગતા હોય તો અહીંયા લિંક કરીને ડાયરેક્ટ પ્રેસ કરી દેવાનું 1000, તો 1000 જેવડા સર્કલ્સ થઈ જશે. ઓકે, આપણે અહીંયા ફરી 100 કરી દઈએ છીએ અને તમને આ ઊભું વર્ટિકલ બતાવી દઉં છું કે કેવી રીતે એની સ્પેસિંગ રાખી શકાય. આપણે આ એકવાર
હટાવી દઈએ છીએ. આ બધાની સાઈઝ પણ ઘટાડી દઈએ થોડીક. હવે આને એક સાથે લેવા છે મારે, તો કેવી રીતના કરવાનું? અહીં ટાઈડી નામનું ઓપ્શન દેખાડતા હતા. જો મેં સિલેક્ટ કર્યું તો મને અહીંયા આવી રીતના એને ગોઠવી દીધું છે કે ઉપરથી 74ની સ્પેસ છે અને સાઈડમાં 100ની સ્પેસ છે. બંને 100ની કરી નાખીએ તો ઉપર નીચેની બંને સેમ થઈ છે. તો હવે એની જગ્યાએ મારે આ બધા સર્કલ જે છે એને સાઈડમાં લેવા છે કે બધા એક જ રોમાં લઈ લેવા છે. તો કેવી રીતના કરશું? તો આપણે અહીંયા વચમાંનો ઓપ્શન પણ સિલેક્ટ કરી શકો છો. આ રાઈટ લેફ્ટ સાઈડ જાય છે એનો પણ સિલેક્ટ કરી શકો છો, અને રાઈટ સાઈડ જાય એનો પણ કરી શકો છો. તો આપણે લેફ્ટ સાઈડ જાય એનો કરીએ. તો આ બધા સર્કલ અત્યારે આની પાછળ ગોઠવાઈ ગયા છે. પણ હવે તમે એને ટાઈડી અપ પણ કરી શકો છો, કાં તો પછી તમારે ડિસ્ટ્રીબ્યુટ વર્ટિકલ સ્પેસિંગ તમે ડિસ્ટ્રીબ્યુટ કરી દો એટલે તમને અહીંયા -12 દેખાડે છે. કારણ કે જો એકબીજા જોડે કનેક્ટ થઈ ગયા છે એટલે એની સ્પેસિંગ તો બરાબર આવી જ ગઈ છે કે એ લોકોએ કાઉન્ટ કરી દીધી છે. આપણે પ્રેસ કર્યું અલાઇનમેન્ટ એટલે હવે આપણે અહીંયા 20 કરી દઈએ તો આ 20ની સ્પેસ હોરિઝોન્ટલ વર્ટિકલ થઈ ગયું. ઓકે, તો આવી રીતનું તમે વર્ટિકલ સ્પેસિંગ આપી શકો છો. અને અહીંયા તમારે આ જે પિંક ડોટ્સ દેખાડે છે એમાં પણ તમે સિલેક્ટ કરો. મેં તમને કીધું એમ અહીંયા તમે આની હાઇટ વિડ્થ કે કંઈ વધારવું છે તો પણ કરી શકો છો. સર્કલને નાનું મોટું કરવું છે તો પણ કરી શકો છો. અહીંયા આપણે નાના કરી દઈએ. મલ્ટિપલ પણ તમે સિલેક્ટ કરવા છે તો આ બંનેને પકડીને પણ આમ લંબચોડા કે નાના મોટા કરી શકો છો. ઓકે, હવે આમ બધાને તમારે લાઈનમાં લેવા છે, વચમાં લેવા છે, તો તમે અહીંયા હોરિઝોન્ટલ સેન્ટર્સનો યુઝ કરીને પણ જો આ વચમાં બધાની સેન્ટરમાં આવી ગયું. હવે તમારે લેફ્ટ સાઈડ લેવા છે તો તમે લેફ્ટ સાઈડ પણ લઈ શકો છો. રાઈટ સાઈડ લેવા છે તો રાઈટ સાઈડ પણ આવી શકે છે. અને તમારે પાછી વચમાં લઈને પાછા આડી રીતે ગોઠવવા છે તો તમારે એના માટે અહીંયા સેન્ટર્સમાં અલાઈન વર્ટિકલ સેન્ટર્સ ઉપર ક્લિક કરો એટલે બધા એક જોડે કનેક્ટ થઈ ગયા. હવે તમને અહીંયા થતું નથી કે દેખાડતા નથી, બધા એકબીજાની ઉપર આવી ગયા છે. તો તમારે એના માટે શું કરવું જોશે? તો અહીં ટાઈડી અપ દેખાડે છે, તમે એ પણ સિલેક્ટ કરી શકો છો, કાં તો તમે પછી અહીંથી ડિસ્ટ્રીબ્યુટ વર્ટિકલ હોરિઝોન્ટલ સ્પેસિંગ કરશો એટલે તમને હોરિઝોન્ટલ સ્પેસિંગ એની કરી દેશે. અહીંયા હોરિઝોન્ટલમાં આપણે આપી દઈએ 20. હવે એક સર્કલ નીચે વહી ગયું છે તો આને આપણે એને પણ વચમાં લઈ લઈએ. તો અહીંયા પાછું ફરી એકવાર આપણે હોરિઝોન્ટલ સ્પેસિંગ આપશું એટલે જે અહીંયા 9 થઈ ગયું એની જગ્યાએ આપણે 20 આપી દઈએ એટલે આપણું આ સર્કલ્સ આડા થઈ ગયા અને 20 થઈ ગયા. ઓકે, એટલે કે જેમ કે હું તમને અહીં બતાવી દઉં, લાઈવ ડેમો આપી દઉં કે ભાઈ મારા લીફ બોર્ડ નામનું નામ છે, આને મારે અહીંયા દૂર પડ્યું છે, અને મારે વચમાં લેવું છે તો કઈ રીતના લઈ શકું છું? તો આ લીફ બોર્ડ ઉપર મેં ક્લિક કર્યું, ઓબ્જેક્ટ સિલેક્ટ કરીએ અને અહીંયા તમે ડાયરેક્ટ ડિઝાઇનની નીચે જે તમને દેખાડે છે અલાઈન હોરિઝોન્ટલ સેન્ટર્સ, એટલે કે આ જે તમે ફ્રેમ છે તમારી એની વચમાં લેશે. તમે કાંઈ હશે જ નહીં અહીંયા આજુબાજુમાં અને તમે એને સેન્ટર દબાવશો તો એ ક્યાંય સેન્ટર નહીં થાય. એટલે કે તમે કોઈ ફ્રેમની અંદર એ તમારો ઓબ્જેક્ટ છે તો જ એ સેન્ટર થશે, એ ફ્રેમની સેન્ટરમાં જશે. ઓકે, એટલે કે આપણે અહીંયા વચમાં લઈ લઈએ એટલે જો તમે જોઈ શકો છો કે આપણે વચમાં પાછું દબાવી દઈએ એટલે વચ્ચે આવી ગયું છે. એટલે તમને ખબર પડી જાય કે આ અહીંયા વચ્ચે છે. હવે તમારે કઈ સાઈડ રાખવું છે એ તમે એની રીતના સિલેક્ટ કરી શકો છો, પણ આ તમારે વચ્ચે લેવા માટેનો એક ઇઝી વે છે. વચ્ચે લઈ શકો છો તમે એને લેફ્ટ અલાઇન, રાઈટ અલાઇન બધું કરી શકો છો. અને આ કમ્પોનન્ટ્સ માટે હું તમને એક વાત કહી દઉં કે આ કમ્પોનન્ટ્સને તમે અહીંયા પણ જોઈ શકો છો અસેટ્સમાં. અહીંયા લેયર્સની બાજુમાં અસેટ્સમાં જોઈ શકો છો કે કયા મેં ફાઇલ કમ્પોનન્ટ્સ યુઝ કર્યા છે. તો આપણે આ બ્લુ કમ્પોનન્ટ યુઝ કર્યું છે તો આ રેક્ટેંગલ 3 નામનું મને બતાવે છે, જેનું નામ રેક્ટેંગલ 3 છે. આપણે જે કમ્પોનન્ટ લીધું છે અહીંયા બતાવે છે એનું નામ રેક્ટેંગલ 3 છે અને આ એનું કમ્પોનન્ટ્સ છે. ઓકે, તો આ થયું અલાઇનમેન્ટ સેક્શન. તો આમાં જો તમને કંઈ ક્વેરી હોય ને અલાઇનમેન્ટમાં સમજાતું ના હોય તો તમે મને કહી શકો છો. ઓકે, thank you so much for watching this video. Please subscribe and like this video. Thank you so much.